આજની વાર્તા કાકુ ટીકુની ભાઈબંધી. કાકુ નામનું એક મરઘીનું બચ્ચું હતું અને ટીકુ નામનું બતકનું બચ્ચું. એક દિવસ ટીકુ કહે, હું નાચીશ, તો કાકુ કહે, હું પણ નાચીશ, અને બંને નાચવા લાગ્યા. ટીકુ કહે, હું દાણા ચણવા જઈશ. કાકુ કહે, હું પણ દાણા ચણીશ, અને બંને દાણા ચણવા લાગ્યા. ટીકુ કહે, હું તો ફરવા જઈશ, તો કાકુ કહે, હું પણ ફરીશ, અને બંને ફરવા લાગ્યા. ફરતા ફરતા તેમણે એક તળાવ જોયું. ટીકુ કહે, હું આ તળાવમાં તરવા જઈશ. કાકુ કહે, હું પણ તરીશ. ટીકુ તો ધપાક દઈને પાણીમાં કૂદ્યું, અને સાથે કાકુએ પણ ધપાક દઈને કૂદકો માર્યો. ટીકુ તો તરવા લાગ્યો, જ્યારે મરઘીનું બચ્ચું કાકુ ડૂબવા લાગ્યું. બતકના બચ્ચા ટીકુએ જોયું કાકુ ડૂબી રહ્યું છે. તરત જ તેણે કાકુની પૂંછડી પોતાની ચાંચમાં પકડી અને કાકુને બહાર ખેંચી લીધો. અને બંને દોસ્તો સાથે મળીને મેદાનમાં દોડી દોડીને રમવા લાગ્યા અને ગાવા લાગ્યા, કાકુ ટીકુની જોડી, કાકુ ટીકુની જોડી, રમતા દોડી દોડી, રમતા દોડી દોડી.